morning, students. Students, we are study about physiology of the seed dormancy, right? In earlier lecture, we have completed study of the seed dormancy. So right now, in this lecture, we are discuss about how to do removal of the seed dormancy. આપણે સીડ ડોર્મન્સીને રિમૂવ કઈ રીતના કરી શકીએ એના વિશે આજે આપણે સ્ટડી કરવાના છીએ. હવે આપણને ખબર છે સીડ ડોર્મન્ટ થઈ ગયો છે, પણ એને રિમૂવ પણ કરવો પડે ને. જો સીડ ડોર્મન્ટ જ હશે તો એ જર્મિનેટ થઈ શકે નહીં. તો એવી કઈ કઈ મેથડ છે કે જે મેથડથી આપણે સીડ ડોર્મન્સી છે એને બ્રેક કરી શકીએ અને રિમૂવ કરી શકીએ, રાઈટ? સો એના વિશે આજે આપણે સ્ટડી કરવાના છીએ. So seed dormancy can be removed by removing the seed coats from the dormant seed. જે પણ ડોર્મન્ટ સીડ છે જે જર્મિનેટેડ થવાનું નથી કારણ કે ડોર્મન્ટ કન્ડિશન્સમાં જતું રહ્યું છે, તો એની જે સીડ કોટ છે, સીડ કોટ કેવું હોય? હાર્ડ હોય. તો જો તમે એ સીડ કોટને રિમૂવ કરી નાખો તો એની અંદર એમ્બ્રિયો છે એ પછી જર્મિનેટ થશે. So this can be removed by the treating the dormant seed with hot water or the concentrated sulfuric acid. So this would make the seed coat are the very soft, right? And hence the dormancy of the seed is broken the easily. એટલે કે તમે ખબર છે કે સીડ છે એકદમ હાર્ડ છે, તો એને તમે હાથેથી કંઈ નથી કરી શકવાના, રાઈટ? તો એને શું કરવાનું? હોટ વોટર છે અથવા તો કોન્સન્ટ્રેટેડ સલ્ફ્યુરિક એસિડ છે એની અંદર જો તમે સીડને ડિપ્ટ કરી દો, રાઈટ, તો શું થવાનું છે કે એનો જે સીડ કોડ છે એ વોટર અથવા તો હોટ વોટર છે એ અથવા તો સલ્ફ્યુરિક એસિડના કોન્ટેક્ટમાં આવશે, તો એનું જે હાર્ડ કવરિંગ જે છે, હાર્ડ કોડ જે છે એ સોફ્ટની અંદર કન્વર્ટ થઈ જશે, રાઈટ? તો એને શું કહેવાય? એનાથી આપણે ડોર્મન્સી છે સીડની એ ઇઝીલી આપણે એને બ્રેક કરી શકશું. ઇન અધર વે, વેન ધ સીડ ઇઝ બરીડ ઇનસાઇડ ધ સોઇલ્સ, આપણે એને સોઇલ્સની અંદર ડીપ કરી દીધું છે, તેવા ટાઈમે માઇક્રો ઓર્ગેનિઝમ ઇનસાઇડ ધ સોઇલ્સ પ્લે એન ધ વેરી મેઇન ધ ઇમ્પોર્ટન્ટ રોલ્સ બાય મેકિંગ ધ સીડ કોડ્સ ફ્રોમ ધ હાર્ડ ટુ સોફ્ટ. તો એની અંદર જે માઇક્રો ઓર્ગેનિઝમ હશે એનો સૌથી મોટો રોલ્સ હોય છે. એ શું કરશે કે સીડ કોડ સાથે એવી રિએક્શન્સ કરશે કે સીડ કોડ છે એને હાર્ડ ટુ સોફ્ટની અંદર એ કન્વર્ટ કરી દે છે. તો આવી રીતના પણ આપણે જે સીડ ડોર્મન્સી છે એને બ્રેક કરી શકીએ છીએ. Exposure to the white lights, exposure to red and the far red lights, role of the phytochromes, use of the plant's hormones, role of the darkness, stratifications, that means treating the seeds with low temperature helps to remove the seed dormancy. By using the gibberellic acid of the hormones, types of the hormones to remove the seed dormancy, using of the growth promoting substance for the breaking seed dormancy. Actually remove કરી શકીએ છીએ એના ટાઈપ્સ આપ્યા છે કે આપણે આટલી મેથડ્સથી આપણે એને રિમૂવ કરી શકીએ છીએ. જો ટેમ્પરેચરની અંદર ચેન્જીસ આવે, લાઇટની અંદર ચેન્જીસ આવે, અલગ અલગ લાઇટ્સની વેવલેન્થ આપણે એને ઉપર પાડીએ તો એનાથી પણ સીડની જે ડોર્મન્સી છે એને આપણે ઇઝીલી બ્રેક કરી શકીએ છીએ. હોર્મોન્સથી પણ થઈ શકે છે, રાઈટ? તો આ બધા એની અંદર અલગ અલગ રીતના ભાગ છે એ ભજવતા હોય છે, પ્લે હોય છે, આ બધાનો ઇમ્પોર્ટન્સ પ્લે હોય છે, રોલ હોય છે, રાઈટ? હવે એકચ્યુઅલી આપણે બે રીતના સીડની જે ડોર્મન્સી છે એને બ્રેક કરી શકીએ છીએ. વિચ ટાઈપ ઓફ ધ મેથડ? સો નેચરલી બ્રેકિંગ મેથડ્સ એન્ડ ધ આર્ટિફિશિયલી બ્રેકિંગ મેથડ્સ. સો ઇન ધીસ મેથડ્સ વી કેન અપ્લાઇડ એન્ડ we can breaking the seed dormancy, right? So first of all, so natural breaking of the seed dormancy. So in the nature, seed dormancy is broken automatically. Naturally જે બ્રેકિંગ થાય છે સીડ કોડ અને સીડ ડોર્મન્સી એની અંદર કોઈ હ્યુમનનો કોઈ આર્ટિફિશિયલી કોઈ પાર્ટ નથી હોતો, કોઈ રોલ નથી હોતો, એ નેચરલી બ્રેક થાય છે, રાઈટ? સો કઈ રીતે? ગ્રોથ ઇનિબિટર્સ આર ધ સસ્પેક્ટેડ ફોર ધ ડેવલપમેન્ટ ઓફ ધ ગ્રોથ હોર્મોન્સ. ગ્રોથ હોર્મોન્સના લીધે એની અંદર સીડ ડોર્મન્સી છે એ થઈ શકે છે, બ્રેક થઈ શકે છે, રાઈટ? અત્યારે બ્રેકિંગની વાત ચાલે છે એટલે બ્રેક સમજવાનું છે બધાએ. શું થશે? બ્રેક થઈ જશે. હવે તમને ખ્યાલ છે in plants having 5 types of the hormones, right? And in this 5 the 2 growth hormones is inhibitors,
રાઈટ. એ બધાને શું કરે છે, ગ્રોથને ઇનિબિટ કરતો હોય છે, રાઈટ. ગ્રોથ આર ધ ઇનિબિટર્સ આર ધ સસ્પેક્ટેડ ફોર ધ ડેવલપમેન્ટ્સ ઓફ ધ ગ્રોથ હોર્મોન્સ. તો એ ગ્રોથ હોર્મોન્સ છે એ કયા કયા છે ઇનિબિટરની અંદર? ઇથિલિન એન્ડ એબ્સિસિક એસિડ. These both hormones are the inhibitor hormones in the plants, right? And another three like auxin, gibberellic acid જેને gibberellin પણ કહેવામાં આવે છે, and then the cytokinin. These three hormones is a plant growth hormones કે પ્લાન્ટ્સની અંદર જે શૂટ ગ્રોથ થાય છે, રૂટ ગ્રોથ થાય છે, એના માટે રિસ્પોન્સિબલ છે. તો એના માટે એમ્બ્રિયો જ્યારે હોય, એમ્બ્રિયોની અંદર જો એને ઓક્સિન, જીબ્રેલિન એન્ડ ધ સાઇટોકાઇનિન્સ, જો આના કમ્પોનન્ટ્સ એને મળતા રહેતા હોય, હોર્મોન્સ છે એને એક સસ્ટેન્સ લેવલની અંદર મળી જતું હોય, તો એની અંદર જર્મિનેશન છે એ જલ્દી થતું હોય છે, રાઈટ. પણ આ જે ઇનિબિટર જે હોય છે, જેમ કે ઇથિલિન્સ અને એબ્સિસિક એસિડ, એ એના ગ્રોથને શું કરી નાખે છે, અટકાવી નાખે છે, રાઈટ. તો નેચરલી ગ્રોથ હોર્મોન છે એનું પ્રોડક્શન્સ વધી જાય અને ઇનિબિટરનું જે કોન્સ્ટિટ્યુટ છે ઘટી જાય, તો એવા ટાઈમે જે સીડ ડોર્મન્સી થઈ ગઈ હોય એ બ્રેક થઈ શકે છે. લીચિંગ ઓફ ધ જર્મિનેશન્સ ઇનિબિટર્સ, then after maturations and after the ripening of the embryo, weakening of the impermeables and the tough seed coat by the microbial actions, aberrations passes through the digestive tract of the animals. હવે આ બધી નેચરલી પ્રોસેસ છે. જેમ કે આપણે વાત થઈ કે જે સીડ જે છે એ ઓટોમેટિકલી સીડ્સ જે સોઇલ્સની અંદર હોય, તો માઇક્રો ઓર્ગેનિઝમ જે એની સાથે એક ઇમ્પોર્ટન્સ પ્લે છે એ રોલ કરતો હોય છે, right? So these are the method of the natural breaking of the seed dormancy, right? Then after the artificial breaking of the seed dormancy, so how to do we can break the seed dormancy for the artificially, right? So first is a scarifications. So hard impermeable seed coat is weakened of the ruptured by the filling, chipping, hot water or the chemical. અલગ અલગ મેથડથી આપણે એનું જે સીડ કોટ છે એને બ્રેક કરી દઈએ, રાઈટ. સીડ કોટ જે એને શું કરવાનું છે, રેપ્ચર કરવાનું છે, એને અલગ કરવાનું છે. તેના માટે અલગ અલગ કેમિકલ્સનો યુઝ કરી શકીએ છીએ, હોટ વોટરનો યુઝ કરી શકીએ છીએ, રાઈટ. તો આવી રીતના આપણે એને સીડ ડોર્મન્સી છે એને બ્રેક કરી શકીએ છીએ. તો એ જે મેથડનું નામ છે જેને કહેવાય છે સ્કેરિફિકેશન્સ. Then after the startifications, both are the different scarifications and the startifications, right? So seed are the moistened and the export to the oxygen for the variable period at the low or the higher temperature. Startification ની અંદર શું થાય, મોઇશ્ચર છે એની અંદર એબ્ઝોર્બ થશે. મોઇશ્ચર જેવું એબ્ઝોર્બ થાય એટલે ઓક્સિજન છે એ એમાં રિલીઝ થશે, રાઈટ. મોઇશ્ચર લીધું તો મોઇશ્ચરની અંદર એક પ્રકારના ઓક્સિજનના કમ્પોનન્ટ પણ હશે. તો જ્યારે હાયર એન્ડ લો ટેમ્પરેચર આવશે તો કોઈ પણ સીડ્સ હોય છે એની અંદર ટેમ્પરેચરની ઇફેક્ટ છે સૌથી વધારે હોય, તો એવા ટાઈમે એનું સીડ કોટ છે બ્રેક થઈ જશે, કારણ કે એની અંદર ઓલરેડી મોઇશ્ચર છે એ એબ્ઝોર્બ થતું ગયું હોય છે. જેટલા લેવલ્સની અંદર મોઇશ્ચર હોવું જોઈએ એના કરતાં વધી જશે, ઓક્સિજનના મોલેક્યુલ છે એ વધી જશે, તો ઓક્સિજન છે એ બહાર નીકળવાની ટ્રાય કરે છે આવા ટાઈમમાં, અને જે એનું સીડ કોટ છે એને શું કરી નાખશે, બ્રેક કરી દેશે, રાઈટ. Contracting inhibitors. Inhibitors are the destroyed by the dipping the seeds in the potassium nitrate, KNO3, thiourea, ethylene chlorohydrin and the gibberellin, રાઈટ. બાકીના કેમિકલ્સ છે, કેમિકલ્સની અંદર આપણે જો સીડને ડીપ કરી દઈએ તો ઇઝીલી જે હાર્ડ સીડ કોડ છે એ હાર્ડ સીડ કોડમાંથી એ સોફ્ટની અંદર કન્વર્ટ થઈ જશે, અને જે એની અંદર એમ્બ્રિયો જે હોય છે એને જર્મિનેશન થવામાં હેલ્પફુલ થાય છે. અને જીબ્રેલિન એસિડની અંદર પણ એ વસ્તુ છે એ નાખી શકે છે, કારણ કે જીબ્રેલિક એસિડ છે એ ગ્રોથ હોર્મોન્સ છે એટલા માટે. Sacking and the pressure. Vigorous sacking and the hydraulic pressures are used to weaken the seed coats. શેક કરો, એ કોઈ એવા મટીરિયલ્સની અંદર નાખીને એને તમે હલાવો, બરાબર, શેક કરો અપ એન્ડ ડાઉન, રાઈટ. એની ઉપર કોઈ હાઇડ્રોલિક પ્રેશર નાખો, કોઈ વોટરનું પ્રેશર આવી જાય કે એ પ્રેશરથી પણ એનું સીડ કોટ છે એ ડેમેજ થઈ શકતું હોય છે. Then after light is very important, right? So seed whose germinations is affected by the light.
આર ધ ટર્મ્ડ બાય ધ ફોટોબ્લાસ્ટિક. જો લાઇટ વધી જાય, લાઇટ ઓછી થઈ જાય તો એનાથી એને અફેક્ટ થઈ શકે છે, રાઈટ. લો ટેમ્પરેચર ધેટ મીન્સ ધ ચિલિંગ, એટલે ઠંડુ વાતાવરણ હોય. આફ્ટર ધ રાઇપનિંગ ઓફ ધ સીડ્સ occurs rapidly at a low temperature, right. Under the field conditions, this chilling the requirement is normally met by the naturally winter temperature, and these are is the why such seeds do not germinate in this autumn when they are the seed. એટલે કવરની અંદર આવી જાય છે, ઓટમની અંદર એ જર્મિનેટ થશે નહીં, વિન્ટરની અંદર એ નોર્મલ ટેમ્પરેચર જેવું હોય ત્યારે એ શું થાય છે, જર્મિનેટ થઈ જશે. હવે જે નોર્મલ ટેમ્પરેચર જે છે વિન્ટરનું, એના જેટલું ટેમ્પરેચર જો આપણે આર્ટિફિશિયલી લાવી દઈએ તો એની અંદર સીડ ડોર્મન્સી છે એ બ્રેક થઈ શકે છે. એટલે લો ટેમ્પરેચરની વાત કરી. અલ્ટરનેટિંગ ટેમ્પરેચર, seeds in which the embryos are in the dormant stage. So dormancy may be broken by the exposing then the alternatively to low temperature to higher temperature. એના બંનેના પ્રેક્ટિકલ કરો. ક્યારેક એને લો ટેમ્પરેચરના ટાઈમિંગ પીરિયડ ઉપર રાખો, ક્યારેક એને હાઈ ટેમ્પરેચરના ટાઈમિંગ પીરિયડ ઉપર આપો. તો અલ્ટરનેટિંગ ટેમ્પરેચર છે એને રિમૂવ કરતું રહેવાનું, અલ્ટરનેટિંગ એને ચેન્જ કરતું રહેવાનું, રિમૂવ નહીં ચેન્જ કરતું રહેવાનું, રાઈટ. બધા પ્લાન્ટ્સના એક ફોટો પીરિયડ્સ હોય છે, આપણને ખ્યાલ છે. તો એ ફોટો પીરિયડ્સને અપ્લાય કરીને એ લોકો ડિફરન્ટ ટાઈમિંગની અંદર એને ટેમ્પરેચર લો આપે, ટેમ્પરેચર હાઈ આપે. આનાથી શું થવાનું છે, એ સીડ ડોર્મન્સી જે છે એ બ્રેક થઈ શકે છે, રાઈટ. નાઉ ઇમ્પોર્ટન્સ ઓફ ધ સીડ ડોર્મન્સી. જો સીડ ડોર્મન્સીના ઇમ્પોર્ટન્સ પણ છે, રાઈટ. એવું નથી કે સીડ ડોર્મન્ટમાં જતું રહે એટલે એ જર્મિનેશન નથી થતું, પણ એના તો ઘણા બધા ફાયદા પણ છે. જેમ કે એક પછી એક જોઈએ. પેરેનેશન્સ. So seed dormancy allow the seed to pass through the drought period, cold and other unfavorable conditions. આ કન્ડિશન્સની અંદર એ ડેવલપ થશે નહીં. ઓલરેડી કેવું થઈ ગયું, સીડ ડોર્મન્ટ એટલે નકામા ટાઈમની અંદર એ ક્યારેય જર્મિનેટ થવાનું નથી, પણ જ્યારે ફેવરેબલ કન્ડિશન્સ આવે ત્યારે ઓટોમેટિકલી શું થઈ જશે, જર્મિનેટ થશે. તો પેરેનેશન્સ એનો એક ઇમ્પોર્ટન્સ રોલ છે. દેન આફ્ટર ડિસ્પર્ઝલ, એક જગ્યાએથી બીજી જગ્યાએ જો એને સીડને મોકલવા હોય તો ડિસ્પર્સ જ્યારે સીડ થાય છે તો એની અંદર પણ એ હેલ્પફુલ થાય છે. જર્મિનેશન્સ અંડર ધ ફેવરેબલ કન્ડિશન્સ, રાઈટ. મેં વાત કરી કે પ્લાન્ટ્સ આર ધ એબલ ટુ ધ ગ્રોથ એન્ડ ધ ડેવલપમેન્ટ્સ ઇન ધ પીરિયડ ઓફ ધ ફેવરેબલ કન્ડિશન્સ, રાઈટ. પર્ટિક્યુલર પ્લાન્ટ્સ માટે પર્ટિક્યુલર ફેવરેબલ કન્ડિશન્સ હોય છે. સો સીડ જર્મિનેટ ઓનલી વેન ધ સફિશિયન્ટ વોટર is available to leach out the inhibitors and the soften the seed coats. હવે પ્લાન્ટ્સને ડેવલપ થવા માટે સફિશિયન્ટ લેવલની અંદર વોટર જોઈએ, ટેમ્પરેચર જોઈએ અને અધર ધ એબાયોટિક ફેક્ટર્સ આર ધ ઇમ્પોર્ટન્ટ રોલ્સ ફોર ધ પ્લાન્ટ્સ ગ્રોથ એન્ડ ધ ડેવલપમેન્ટ્સ, રાઈટ. અને એને જ આપણે ફેવરેબલ કન્ડિશન્સ કહેતા હોઈએ છીએ. તો સફિશિયન્ટ વોટરના જો કોન્ટેક્ટમાં આવે તો સીડ કોટ છે એ ઇઝીલી સોફ્ટ થાય છે અને ઇનિબિટર જે એના હોર્મોન્સ જે છે એ બધા રિમૂવ થઈ જશે. પ્લાન્ટ્સના જે ગ્રોથ હોર્મોન છે એના લીધે એ શું થશે, સીડ જે છે એ જર્મિનેટ થઈ શકશે, રાઈટ. એન્ડ ધેન ધ લાસ્ટ વન ઇઝ સ્ટોરેજ. હવે સીડ ડોર્મન્ટ કન્ડિશન્સની અંદર હોય છે તો આપણે એને આરામથી એને શું કરી શકીએ છીએ, એને એક જગ્યાએ સ્ટોર કરી શકીએ છીએ. આપણે તમે જોયું હોય કે ઘણા બધા એવા ગાર્ડન્સ હોય છે, એ ગાર્ડન્સ અથવા તો મ્યુઝિયમ હોય એની અંદર એક જારની અંદર સીડને કલેક્ટ કરીને રાખેલા હોય છે. પોલિથીનની બેગ આવે છે, જીપ બેગ, એની અંદર પણ આપણે એને સ્ટોર કરી શકીએ છીએ. સો ઇટ ઇઝ because of the dormancy that human beings are able to the storage of the grains or the seed, pulses, all are the we can store for the making them the available throughout the year and the transport to the areas of the deficiency. આપણે એને એક જગ્યાએથી બીજી જગ્યાએ એને ટ્રાન્સપોર્ટ પણ કરી શકીએ છીએ. સો ધીઝ આર ધ વેરી ઇમ્પોર્ટન્સ ઓફ ધ સીડ ડોર્મન્સી, રાઈટ. તો અહીંયા આપણો પ્લાન્ટ ફિઝિયોલોજીના 2 ટોપિક છે એ કમ્પ્લીટ થાય છે યુનિટ નંબર 3ના, રાઈટ. આપણે જેની અંદર પ્લાન્ટ ફિઝિયોલોજી એન્ડ ધ ઇકોલોજી સ્ટડી કરવાનું છે, રાઈટ. તો એની અંદર આપણે પ્લાન્ટ ફિઝિયોલોજીનો પોર્શન છે એ અહીંયા કમ્પ્લીટ થાય છે, જેની અંદર આપણે એક પ્લાન્ટ ફિઝિયોલોજીમાં આપણે જે વોટરનો જે પાથ છે એક્રોસ ટુ ધ સેલ્સ કઈ રીતના છે એનો પાથવે એ જોયો, રાઈટ. એના પછી આપણે એની અંદર 3 પ્રોસેસ જે થાય છે, ઇમ્બિબિશન્સ, ડિફ્યુઝન્સ એન્ડ ધ ઓસ્મોસિસ, એને આપણે ડિટેલ્સની અંદર જોઈએ છે, એના સિગ્નિફિકન્ટ જોયા, ફેક્ટર્સ અફેક્ટિંગ જોયા, રાઈટ. એ બધી વસ્તુ તમારે યાદ રાખવાની છે, ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. ધેન આફ્ટર આપણે જોયું સીડ ડોર્મન્સી એન્ડ હાઉ ટુ રિમૂવિંગ ધીસ સીડ ડોર્મન્સી. તો આ બધી વસ્તુ આપણે જે પ્લાન્ટ ફિઝિયોલોજીના જે 2 ટોપિક છે એ આપણે અહીંયા
કમ્પ્લીટ થયા છે. હવે નેક્સ્ટ લેક્ચરની અંદર આપણે ઇકોલોજીનો જે પોર્શન છે એ સ્ટાર્ટ કરવાના છીએ, અને ઇકોલોજીના પોર્શન્સની અંદર આપણે હાઉ ટુ સોઇલ્સ ફોર્મ, રાઈટ, સોઇલ પ્રોફાઇલ, રાઈટ, એ બધી વસ્તુ જોવાના છીએ, અને સોઇલ્સ ઇરોઝન્સ કઈ રીતના થાય છે, સોઇલ્સ ઇરોઝન એટલે શું, એના કન્ઝર્વેશન્સ કઈ રીતના કરી શકીએ, તો એ જે ટોપિક છે એ આપણે નેક્સ્ટ લેક્ચરથી સ્ટાર્ટ કરશું. ઓકે.